નમસ્કાર મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત વાત યુટ્યુબ ચેનલ પર। નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પહોંચી ગયા બાદ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે। ત્યારે હવામાન ખાતાએ આગાહી કરી છે કે શનિવારે અમદાવાદ, આણંદ, ખેડા, ભાવનગર, પંચમહાલ, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે। હવામાન વિભાગે આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સોમવારથી ધોધમાર વરસાદ વરસશે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની દિશા બદલાતા સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારીમાં મુશળધાર વરસાદ પડશે તેવી આગાહી છે। હવામાન વિભાગના મતે આગામી 3 દિવસ સામાન્ય વરસાદ વરસશે, પણ 3 દિવસ બાદ પવનની દિશા બદલાતા ધોધમાર વરસાદ પડશે તો અમદાવાદમાં છૂટોછવાયો વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે। રાજકોટ જિલ્લાના દરેક તાલુકાઓમાં કંટ્રોલ રૂમ ઊભા કરવામાં આવ્યા છે। આજ સાથે મોટા ડેમના હેઠવાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। શુક્રવારે રાજ્યના ઘણા તાલુકાઓમાં વરસાદી માહોલ રહ્યો હતો, જેમાં સૌથી વધુ નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે અમરેલીના બાબરા તાલુકામાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો। વલસાડના ધરમપુર અને સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો। અમરેલી જિલ્લામાં મેઘરાજા સતત મહેરબાન થયા છે। કાલે બાબરા શહેર અને તાલુકાના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો। ખાંભા તાલુકાના ગામોમાં વરસાદી માહોલ જામ્યો હતો। રાજકોટના ગોંડલ શહેરમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો। ગોંડલના કોલેજ ચોક, કપુરિયા ચોક, માંડવી ચોક, કૈલાસધામ અને રાધાકૃષ્ણ સોસાયટી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો। સુરત જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ જામ્યો। ઓલપાડ, માંગરોળ, કામરેજ સહિતના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો। ભરૂચ જિલ્લાના હાસોટ અને અંકલેશ્વરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો। જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો।